અરસીભાઈને આઈશર ટ્રેક્ટર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે। વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી મળી જશે। વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર, આવા નવા વિડીયો દરરોજ જોવા આપણું ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। ટ્રેક્ટર છે આઈશર 380 અને ઓનર છે અરસીભાઈ। ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2010ના મોડલનું ટ્રેક્ટર છે ને 5મો મહિનો। ટ્રેક્ટર એકદમ સાચવેલું છે, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર। તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો। પહેલા ટ્રેક્ટરના માલિકનો અરસીભાઈનો કોન્ટેક્ટ કરજો। અરસીભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો। અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તે પહેલા અરસીભાઈનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે। બાકી ટ્રેક્ટરની બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા। આ ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, બાકી કમ્પ્લીટ સ્લેપ સ્ટાર ટ્રેક્ટર જોવા મળશે। અને ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે, એન્જિન કંપની ફિટિંગ જોવા મળશે। કિંમતની વાત કરું તો 2,60,000 કિંમત રાખવામાં આવેલી છે અરસીભાઈ દ્વારા। તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવર અને ગામ સણખલા ગામે જોવા મળશે। ટ્રેક્ટર લેવું હોય તો અરસીભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે જ નંબર મળી જશે। અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો આ વિડીયોની છેલ્લે અથવા વિડીયોની નીચે 9721 વાળા મારા વોટ્સએપ નંબર આવશે, તેમાં હાઈ લખી મને મેસેજ કરી દેજો। હું તમને મારા યુટ્યુબ ચેનલની એક લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો। વિડીયો નીચે અરસીભાઈ નામ 799081 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।